नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण सात विषय गणित प्रकरण नंबर 15 घन आकारों प्रत्यक्षीकरण एनो भाग एक एनो अभ्यास करिए। विद्यार्थी मित्रों, आमा आपणे समतलीय आकृतिओ अने घन आकारों एनो अभ्यास करिए। तो समतलीय आकृतिओ कोने कहेवाय? तो जोईए तो समतलीय आकृतिओ समतलीय आकृति तो एना अंदर वर्तुळ, चौरस, लंबचौरस, वर्तुळ, चौरस, लंबचौरस, चतुष्कोण त्रिकोण, तो आ बधी आकृतिओ समतलीय आकृतिओ कहेवाय। केवी आकृतिओ कहेवाय? समतलीय आकृतिओ। आ समतलीय आकृतिओने कहेवाय द्विपरिमाणीय आकृतिओ, बराबर, अथवा 2D। तो आ जे समतलीय आकृतिओने कहेवाय शुं कहेवाय? द्विपरिमाणीय। आ जे समतलीय आकृतिओ જોઈ એને દ્વિપરિમાણીય કહેવાય। વર્તુળ, ચોરસ, લંબચોરસ, ચતુષ્કોણ, ત્રિકોણ, તો આ બધી આકૃતિને દ્વિપરિમાણીય આકૃતિ હોય। અને દ્વિપરિમાણીય એને ટૂંકમાં કહેવાય 2D। ટૂંકમાં શું કહીશું આપણે? 2D, બરાબર, 2D એટલે એની લંબાઈ અને પહોળાઈ હોય। आ जे द्विपरिमाणीय एटले जेने लंबाई अने पहोळाई होय एने द्विपरिमाणीय आकृति कहेवाय, बराबर। तो आने तमे जोशो एने मात्र लंबाई अने पहोळाई होय तेमने द्विपरिमाणीय कहेवाय। आ द्विपरिमाणीय कोने कहेवाय? जेने लंबाई अने पहोळाई आ बे माप होय, लंबाई होय अने पहोळाई आ बे माप होय एने द्विपरिमाणीय कहेवाय। वर्तुळ है, चौरस है, लंबचौरस है, चतुष्कोण, त्रिकोण, आ बधी जे आकृतिओ है, बराबर, तो ए बधी केवी आकृतिओ कहेवाय? समतलीय आकृतिओ कहेवाय। अने ए समतलीय आकृतिओने द्विपरिमाणीय कहेवाय। अने द्विपरिमाणीयने टूंकमां कहेवाय 2D। तो द्विपरिमाणीय के जेने लंबाई अने पहोळाई होय, जेने लंबाई अने पहोळाई होय एने शुं कहेवाय? द्विपरिमाणीय। त्यारबाद आपणे जोईए नेक्स्ट आगळ घन आकारों, बीजो टॉपिक छे घन आकारों। तो घन आकारों क्या क्या? तो जोईए समघन, लंबघन, समघन, लंबघन, गोलक, नळाकार, शंकु। तो आ बधा जे घन आकारों कहेवाय। अने एक वस्तु रही गयु पिरामिड। तो आ तमे जो घन आकारों क्या? तो के समघन, लंबघन, गोलक, नळाकार, शंकु, पिरामिड। तो आ बधा जे घन आकार होय एने त्रिपरिमाणीय कहेवाय। शुं कहेवाय? त्रिपरिमाणीय। अने त्रिपरिमाणीयने कहेवाय 3D। એને ટૂંકમાં કઈ રીતે દર્શાવવામાં આવે? ત્રિપરિમાણીયને 3D કહેવાય। શું કહેવાય? 3D, બરાબર। તો આ જે ઘન આકારોને, આ જ ઘન આકારોને ત્રિપરિમાણીય કહેવાય, અને ત્રિપરિમાણીયને ટૂંકમાં 3D કહેવાય। અને ત્રિપરિમાણીય કોને કહેવાય? જેમાં લંબાઈ હોય, પહોળાઈ હોય અને ઊંડાઈ, ઊંડાઈ એટલે કે ઊંચાઈ ધરાવે। તો ત્રિપરિમાણીય એટલે કે 3D, જેમાં લંબાઈ, પહોળાઈ, ઊંડાઈ, ઊંડાઈ એટલે કે ઊંચાઈ હોય એને શું કહેવાય? 3D કહે છે। હવે ત્યારબાદ આપણે જોઈએ ફલક, ધાર અને શિરોબિંદુ। શું જોઈએ?
फलक धार अने शिरोबिंदु। तो आपणे अभ्यास करिए, फलक धार अने शिरोबिंदु। फलक धार अने शिरोबिंदु। तो पहला आपणे फलक विशे समझिए, धार अने पछी शिरोबिंदु। तो आकृति दूरी आपणे। तो अहीं फलक, फलक कोने कहेवाय? तो आपणे फलक विषे जोईए। तो समतल सपाटी, समतल सपाटीओने शुं कहेवाय? फलक कहेवाय। समतल सपाटी समझो के समघने एमां छ चौरस सपाटी है। आ समघन दोरी में एने केटली सपाटी है? छ चौरस सपाटी। तो छ सपाटी छ ए चौरस सपाटी एने शुं कहेवाय? फलक कहेवाय। तो ये अहीं तमे जो ऊपरनी सपाटी एक, आ साइडनी बे, त्रण, चार, पांच अने छ। ऊपरनी एक, आ नीचेनी बे, ए त्रण, चार, आ सामेनी अने आ सामेनी, एटले टोटल छ चौरस सपाटी है। तो फलक, फलक एटले सपाटी, फलक एटले शुं कहेवाय? फलक एटले सपाटी कहेवाय। तो अहीं छ चौरस सपाटी है, तो समतल सपाटीओने फलक कहे छे। तो आ जे भाग छे, ये आखो भाग, ए शुं कहेवाय? फलक कहेवाय। शुं कहेवाय? फलक। फलक एटले सपाटी, अने समघनने केटली सपाटी होय? छ सपाटी, बराबर। ત્યારબાદ જોઈએ, હવે જોઈએ ફલક પછી ધાર। તો ફરી પાછી આપણે આકૃતિ દોરીએ, આના અંદર જ સમજાવી દઈએ। ચલો ધાર, તો ધાર કોને કહેવાય? તો રેખાખંડોને જે આખું જે આ સમઘને એમાં જે રેખાખંડોને શું કહેવાય? આ ધાર કહેવાય। શું કહેવાય? ધાર। આ રેખાખંડોને શું કહેવાય? ધાર કહેવાય। તો અહીંયા આ શું કહેવાય? એની ધાર કહેવાય, બરાબર। તો અહીંયા માળખું રચે, માળખું બનાવતા રેખાખંડોને શું કહેવાય? ધાર કહેવાય। જો એક તો પહેલું જેની આપણે વાત કરી, તો સમતલ સપાટીને ફલક કહેવાય। તો આપણે આ સમતલ સપાટી જો એક, બે, પછી નીચેની સાઈડ ત્રણ, આ ચાર, આ સામેની સાઈડ પાંચ, અને આ સાઈડની છ, છ સપાટી થાય સમતલ। ફલક કેટલી? ફલક કેટલા થાય? છ। હવે ધાર કોને કહેવાય? તો જે ઘન હોય એ ઘનનું માળખું બનાવતા રેખાખંડોને, ઘનનું માળખું બનાવતા રેખાખંડોને શું કહેવાય? રેખાખંડોને ધાર કહેવાય। શું કહેવાય? ધાર। તો ઘનનું માળખું બનાવતા રેખાખંડોને, ઘનનું માળખું બનાવતા રેખાખંડોને ધાર કહે છે। તો અહીંયા તમે જુઓ, આ ધાર કહેવાય, એક, આ બે, આ ત્રણ, આ ચાર, બરાબર। એવી રીતે બાર રેખાખંડ હશે, કેટલા રેખાખંડ હશે? બાર। તો તમે જુઓ, ચાર, ચાર આઠ, અને આ ચાર બાર, તો બાર રેખાખંડો થશે। તો ઘનનું માળખું બનાવતા રેખાખંડોને શું કહેવાય? ઘન, આ ઘન કહેવાય। ઘનનું માળખું બનાવ્યું અને એ રેખાખંડોને શું કહેવાય? ઘનનું માળખું બનાવતા રેખાખંડોને શું કહેવાય? ધાર કહે છે। અને છેલ્લું આપેલું એ શિરોબિંદુ। તો શિરોબિંદુ કોને કહેવાય? શિરોબિંદુ। તો અહીંયા તમે જુઓ, આ શિરોબિંદુ કહેવાય, આ શું કહેવાય? શિરોબિંદુ। તો શિરોબિંદુ કોને કહેવાય? આઠ ખૂણા, જે સમઘનના જે આઠ ખૂણા હોય, એટલે કે ઘન આકારના ખૂણાને તેના શિરોબિંદુ કહેવાય। ઘન આકારના ખૂણાને
तेना शिरोबिंदु कहवाय। तो घन आकारना खूणा ने शू कहवाय? तेना शिरोबिंदु कहवाय। तो अहीं आठ खूणा बने, बराबर। आ बधा शू कहवाय? ना शिरोबिंदु। तो घन आकारना खूणा ने तेना शिरोबिंदु कहे छे। तो अहीं समघनना जे आठ खूणा है ए तेना शू कहवाय? शिरोबिंदु। आ समघनना आठ खूणा होय अने आठ खूणा ने शू कहवाय? ना शिरोबिंदु। आ बधा शिरोबिंदु कहवाय। करो तो आ शू थे ना? जो एक एक बे त्रण चार पांच छ सात ने आठ, तो एना शू कहवाय? शिरोबिंदु कहे छे। आ तो आ समघनना शू थई गया? शिरोबिंदु फलक एटले के सपाटी अने धार, बराबर। तो त्रणेयनी आपणे व्याख्या समतल सपाटीओने फलक कहेવાય, ઘનનું માળખું બનાવતા રેખાખંડોને ધાર કહેવાય, અને ઘન આકારના ખૂણાને તેના શિરોબિંદુ કહે છે। ત્યારબાદ આપણે જોઈએ સ્વાધ્યાય 15.1, એનો અભ્યાસ કરીએ। तो अहीं स्वाध्याय 15.1 एनो अभ्यास करिए। तो एनो पहेलो दाखलो, तो अहीं जोईए दाखलो। समघन बना माटे उपयोग में लई शकाय तेवी रेखाकૃતિ ઓળખો। समघन बनावा माटे उपयोग में लई शकाय तेवी रेखाकૃતિ ઓળખો। समघन बनावा माटे उपयोग में लई शकाय तेवी रेखाकૃતિ ઓળખો। तो अहीं थोड़ी आकृति आपेली है, तो तमे जुओ पेला आकृति दोरी आपणे एटले पछी ख्याल आवशे। અહીંયા એક આ પહેલા નંબરની આકૃતિ છે, આ બીજા નંબરની, પછી આ ત્રીજા નંબરની, પછી આ ચોથા નંબરની, આ પાંચમા નંબરની અને આ છઠ્ઠા નંબરની। હવે આપણે જોઈએ જો
समघन बनाव माटे उपयोग में लई शकाय तेवी रेखा, समघन बनाव माटे कई कई आकृतिओ आपणे लई शकीए। समघन एटले बधी बाजू केवी होवी जोईए, सरखी होवी जोईए, बराबर। तो अहींया तमे जो आमा थशे नहीं, कारण के अहींया जो एक एक अहींया अहींया तमे बे सरखा मूकी सको, बाकी एक एक खानू रही जाए એટલે આ આવશે નહીં, અહીંયા સરખું આવશે, એટલે આ આવશે સમઘન બનાવવા માટે, બરાબર। પછી આ પણ સમઘન બનાવવા માટે થશે, સરખી સરખું હોય બધા ખાના, બરાબર। અને પછી આમાં પણ તમે જુઓ આ એક ખાનું અહીંયા આવી જશે, એક ખાનું અહીંયા આવશે, એટલે એ પણ આવી જશે અને એક અહીંયા આવી જશે, આ પણ નહીં આવે। તો બંને સાઈડ આ રીતની આકૃતિ હોય, એક આ રીતનો ભાગ હોય અને બંને એક એક આ રીતનો ભાગ હોય, તો તમે જુઓ એક આ ભાગ અહીંયા આવી જશે, એક આ ભાગ અહીંયા આવી જશે, તો સમઘન થઈ જશે। આ ભાગ અહીંયા આવશે, અરે ભાગ અહીંયા આવશે, આ ભાગ અહીંયા જશે, એટલે સમઘન થઈ જશે। આમાં થશે નહીં, કેમ કે આ સાઈડ ભાગ અહીંયા કોઈ ખાનું આપેલું નથી, બરાબર, ચોરસ ચોરસ આપેલું નથી। અહીંયા તમે જુઓ એક ભાગ અહીંયા આવી જશે, એક ભાગ અહીંયા આવી જશે, બરાબર। તો એ રીતે પણ એમાં થઈ જશે, અહીંયા પણ એક્ઝેક્ટ થઈ જશે, અહીંયા પણ તમે જુઓ આ પણ સમઘન, અહીંયા ત્રણે ત્રણ ભાગ આવી જાય તો સમઘન થઈ જાય, અહીંયા પણ ત્રણે બે બે ભાગ ઉપર જોડાઈ જાય તો પણ એ સમઘન થઈ જશે। તો આ રીતે આપણે સમઘન બનાવવા માટે, તો કઈ કઈ આકૃતિ આવશે સમઘન બનાવવા માટે, તો સમઘન બનાવવા માટે બીજા નંબરની આકૃતિ આવશે, પછી ત્રીજા નંબરની આકૃતિ આવશે, પછી ચોથા નંબરની આકૃતિ આવશે અને પછી છઠ્ઠા નંબરની આકૃતિ આવશે, બરાબર। બીજા નંબરની, ત્રીજા નંબરની, પછી ચોથા નંબરની અને પછી છઠ્ઠા નંબરની આકૃતિ। તો આ એક બે ત્રણ અને ચાર આકૃતિઓ સમઘન બનાવવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી રેખાકૃતિ છે, બનાવવા માટે, બનાવવા રેખાકૃતિ છે। બરાબર, તો આ રીતે આપણે સમઘન બનાવવા માટે આકૃતિ જોઈ શકીએ। ત્યારબાદ આપણે નેક્સ્ટ દાખલો જોઈએ। હવે જોઈએ દાખલા નંબર બે। અહીંયા દરેક સપાટી પર ટપકા હોય તેવા સમઘનને પાસો કહેવાય, દરેક સપાટી પર ટપકા હોય તેવા સમઘનને શું કહેવાય, પાસો કહેવાય। અને પાસાની સામસામેની સપાટી પરના ટપકાઓનો સરવાળો હંમેશા સાત થાય, બરાબર। આ થોડું લખી દઈએ, તો દરેક સપાટી પર ટપકા હોય તેવા સમઘનને શું કહેવાય, પાસો કહેવાય। પાસાની સામસામેની સપાટી ઓ પરના ટપકાઓનો સરવાળો હંમેશા સાત થાય છે, કેટલો થાય, સાત થાય છે। તો અહીંયા બે આકૃતિઓ આપેલી છે, અહીં પાસો બનાવવા માટે બે રેખાકૃતિઓ દર્શાવી છે, દરેક ચોરસમાં લખેલા અંકો તે સપાટી પરના ટપકાની સંખ્યા દર્શાવે છે, દરેક ચોરસમાં લખેલા જે અંકો હશે એ શું દર્શાવશે, તે સપાટી પરના ટપકાની સંખ્યા દર્શાવે છે। તો જોઈએ આપણે, તો તમારે આ બે વસ્તુ ધ્યાનમાં રાખવાની કે દરેક સપાટી પર ટપકા હોય તેવા સમઘનને, દરેક સપાટી પર ટપકા હોય તેવા સમઘનને, તેવો સમતોલ પાસો એ સમઘન કહેવાય, તો તેવા સમતલને શું કહેવાય, તેવા સમઘનને પાસો કહેવાય। અને પાસાની સામસામેની સપાટી પર પાસો હોય એમાં સામસામેની સપાટી પરનો સરવાળો કેટલો થાય, સાત થાય, કેટલો થાય, સાત, બરાબર। તો આપણે એ પ્રમાણે અહીંયા રેખાકૃતિ દર્શાવીએ, બરાબર, અને એ રેખાકૃતિ ઉપરથી આપણે ખાનામાં લખવાનું કે કઈ રીતે સમઘન પાસો થાય, બરાબર। તો અહીંયા દોરી આપણે આકૃતિ,
तो अहीं चार पांच अने छ अहीं बीजी आकृति एक आपीए बने आकृति आपणे समझिए अहीं एक बे अने अहीं त्रण हवे आ बॉक्स खाली खाना मां योग्य संख्याओ लखवानी खाली खाना मां योग्य संख्याओ लखो अने याद राखो के साम सामेनी सपाटी परना अंकोनो सरवाळो सात थवो ज जोईए बराबर तो आपणे अहींया जोईए तो अहींया दरेक सपाटी पर टपकाव होय तेवा समघनने पासो कहेवाय પાસાને આ મુદ્દો ખાસ જરૂરી છે આ સમજવા માટે આ મુદ્દો ખાસ જરૂરી છે કે પાસાની સામસામેની સપાટીઓ પરના ટપકાઓનો સરવાળો કેટલો થાય સાત અને એ નિયમ મુજબ આપણે અહીંયા સાત લાવવાનો પ્રયત્ન કરીશું બરાબર અહીંયા ખાના આપ્યા એ ખાનામાં યોગ્ય અંક મૂકવાનો હોય અને તમારે એ ધ્યાન રાખવાનું કે સામસામેની સપાટી પરના અંકોનો સરવાળો કેટલો થાય તો અહીંયા તમે જુઓ છ એનો સામેનો અંક આઠ સામેનું ખાનું છ હોય ને એનો સામેનું ખાનું આઠ આ આપેલું વચ્ચે અહીંયા છે આમાં છેલ્લે છ આપેલો તો એના સામેની બાજુ કઈ થઈ એક એટલે છ ને એક કેટલા થયા સાત થઈ ગયા છ અને એક એટલે સાત થઈ ગયા અહીંયા પાંચ આપ્યા પાંચ બરાબર તો એની સામેની બાજુ અહીંયા આવશે એટલે પાંચ અને અહીંયા સામેની બાજુ બે એટલે પાંચ ને બે કેટલા થયા સાત અને ચાર એને સામેની બાજુ આર્ય ખાનું આવશે એટલે ચાર ને ત્રણ ચાર ને ત્રણ પણ સાત હવે જોઈએ આની વાત કરીએ તો આમાં પણ સામસામેની સપાટી ઉપરના ટપકાનું સામસામેની સપાટી ઉપરના ટપકાનું સરવાળો હંમેશા સાત થવો જોઈએ તો આમાં જેવું કર્યું એવું જ આમાં જ કરીએ તો અહીંયા તમે જો એકની સામેની બાજુ કઈ આવશે આ એક એની સામેની બાજુ અહીંયા આવશે છ ત્રણની સામેની બાજુ અહીંયા આવશે એટલે ચાર એટલે એકને છ એટલે સાત થઈ ગયા ચાર ને ત્રણ એટલે પણ સાત થઈ ગયા અને બેની સામેની બાજુ આવશે પાંચ તો અહીંયા તમે આ રીતે બંનેના આપણે શું જોયા બંનેના સામસામેની સપાટી ઉપરના જે સરવાળો જોયો એ બધો કેવો થાય સાત થાય બરાબર તો હવે ત્યારબાદ આપણે જોઈએ બીજો દાખલો દાખલા નંબર ત્રણ બાજુની આકૃતિમાં દર્શાવેલ રેખાકૃતિ પાસાની રેખાકૃતિ હોઈ શકે આકૃતિ દોરીએ એક બે ત્રણ ચાર પાંચ અને છ તો અહીંયા તમારો જવાબ સમજાવો હવે સમજાવવાનો હોય એનો તો અહીંયા તમે જુઓ અહીંયા એક વસ્તુ હોવી જોઈએ આપણે સમજ્યા કે સમતોલ પાસો હોય અને પાસાની સામસામેની સપાટી પરના ટપકાઓનો સરવાળો સાત થવો જોઈએ તો અહીંયા આપણે સાત થવો જોઈએ તો આ રેખાકૃતિ પાસાની આકૃતિ છે એમ કહી શકાય તો જોઈએ તો અહીંયા એક તો એકની સામેની બાજુ થશે ચાર અને ત્રણની સામેની બાજુ થશે છ તો અહીંયા એક વત્તા ચાર તો એક વત્તા ચાર એટલે કેટલા થશે પાંચ પાંચ તો નોટ ઇક્વલ ટુ સાત કહેવાય સાત થતા નથી તો એક અને ચારનો સરવાળો આ એક અને ચાર એ સામસામેની સપાટી ઉપર અને બંનેનો સરવાળો પાંચ થાય સાત થતો નથી તો આ પાસાની રેખાકૃતિ હોઈ શકે નહીં બીજું પણ જોઈએ આપણે અહીંયા ત્રણ આપેલા ત્રણ અને સામેની બાજુ કેટલી છે છ તો ત્રણની સામેની બાજુ છ એટલે ત્રણ વત્તા છ એટલે કેટલા થશે નવ નોટ ઇક્વલ ટુ સેવન
સાથ થતો નથી. તો આ જે રેખાકૃતિ એ એ રેખાકૃતિ પાસાની રેખાકૃતિ હોઈ શકે નહીં. તો અહીંયા લખીશું આપણે જવાબમાં, આ તો લખવાનું જ બંને, અને અહીંયા લખીશું ઉપરના તારણો પરથી કહી શકાય કે આપેલ રેખાકૃતિ પાસાની રેખાકૃતિ ન હોઈ શકે, હોય રેખાકૃતિ ન હોઈ શકે. તો અહીંયા સરવાળો સાત થવો જરૂરી છે, અહીંયા સાત થતો નથી એટલે રેખા પાસાની રેખાકૃતિ ન હોઈ શકે. ત્યારબાદ આપણે નેક્સ્ટ દાખલો જોઈએ. તો અહીંયા દાખલા નંબર 5, રેખાકૃતિને યોગ્ય ઘનાકાર સાથે જોડો. રેખાકૃતિને યોગ્ય ઘનાકાર સાથે જોડો. રેખાકૃતિને યોગ્ય ઘનાકાર સાથે જોડો એટલે એક રેખાકૃતિ હશે અને ઘનાકાર સાથે જોડીએ, તો એમાં આકૃતિ આપણે દોરીએ. પછી બી પછી સી અને છેલ્લું ડી. તો અહીંયા આપણે ચાર આકૃતિ અહીંયા આપી લઈએ, તો એને દોરીએ. અહીંયા એક એમાં આવ્યું આપેલું હોય, પછી બે નંબર એમાં, ત્રણ નંબર અને ચાર નંબર. હવે અહીંયા તમે જુઓ આ સમઘન આપેલો હોય તો આ રેખાકૃતિને યોગ્ય ઘનાકાર સાથે જોડવાનું હોય, બરાબર. આ રેખાકૃતિને યોગ્ય ઘનાકાર સાથે જોડો, તો અહીંયા કઈ આવશે? તો અહીંયા તમે જો આ સમઘન હોય તો એ આ આકૃતિ આવશે, એના સાથે આ રીતનું હોય તો આ રીતનું રેખાકૃતિ તમે બનાવી શકો, બરાબર. પછી આ નળાકાર, બરાબર. સમઘનને છ સપાટી હોય, સમઘનને કેટલી સપાટી હોય? સમઘનને છ સપાટી હોય. તો તમે જુઓ 1, 2, 3, 4, 5, 6, બરાબર. તો અહીંયા તમે જુઓ, પછી આ નળાકાર આપ્યો હોય, નળાકારને તમે જુઓ બંને ઉપર મથાળું અને તળિયું, મથાળું અને તળિયું બંને વર્તુળાકાર હોય. તો જો અહીંયા એવી રેખાકૃતિ કઈ થશે? આ બંને સાઈડ જુઓ મથાળું અને તળિયું વર્તુળાકાર અને વચ્ચે લંબચોરસ, બરાબર. તો આ રીતની આકૃતિ આવશે. પછી એટલે આની આ રીતની આકૃતિ આવશે. પછી આ ત્રિકોણ, ત્રિકોણની અંદર તમે જોશો
तो અહીંયા જો મે જો આ ત્રિકોણ હશે ઉપરનો સાઈડ ત્રિકોણ ને નીચે વર્તુળાકાર તો અહીંયા તમે જો એ આ વર્તુળાકાર ને આ ત્રિકોણ તો એ આ આકૃતિ આવશે અને પિરામિડ ની અંદર એ આર્ય આકૃતિ આવશે રેખાકૃતિ આવશે તો આ રીતે આપણે રેખાકૃતિ ને યોગ્ય ઘનાકાર સાથે જોડી શકો ખાલી સમજવાનું જ હોય કે એમાં કઈ રીતનું હોય બરોબર તો અહીંયા તમે જો એક ત્રિકોણ ને નીચે વર્તુળાકાર તો અહીંયા વર્તુળાકાર ને ત્રિકોણ પછી અહીંયા તમે જો કેટલી વચ્ચે એક ચોરસ હશે બરોબર આ તળિયું એનું ચોરસ છે તો આ ચોરસ ભાગ દર્શાવે અને બાકીના ત્રિકોણ હશે તો તમે જુઓ અહીંયા આ પિરામિડ આપ્યો તો અહીંયા તમે જુઓ અહીંયા ચોરસ આપેલો હોય આ જે ચોરસ તો એ ચોરસ ભાગ અહીંયા દર્શાવ્યો હોય અને પછી બાકીના બધા ત્રિકોણ એક આ બીજો આ ત્રીજો અને આ ચાપેલી સાઈડ ચાર એટલે એ રીતના ત્રિકોણ આપેલો તો અહીંયા તળિયું જે આપેલું એ તળિયું કેવું હોય એનો ચોરસ છે તો આ વચ્ચેનો ભાગ ચોરસ એટલે આ ભાગ આવશે તો અહીંયા તમે રેખાકૃતિને યોગ્ય ઘનાકાર સાથે જોડી શકો તો આ રીતે આપણે ઘનાકારો સમતલાકૃતિઓ વિશે સમજ્યા અહીંયા